ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો। હવે આપણે જોશું આજે સ્વાધ્યાય 5.1 નો પ્રશ્ન નંબર 4। અહીંયા આપણને સવાલમાં એવું કીધું છે કે એવો ખૂણો શોધો કે જેના તેનો કોટિકોણ શોધ્યો ને તો એટલો જ આવે। હવે એવો કયો ખૂણો શોધવાનો કે જેનો કોટિકોણ શોધતા પણ તે જવાબ આવે। અહીંયા આપણને ખૂણાનું માપ પણ નથી પણ અહીંયા આપણને એવું કીધું છે કે કોટિકોણ છે। કોટિકોણ છે એટલે બંને ખૂણાના માપનો સરવાળો કેટલો થાય 90। તો આપણે 90 ના એવા બે ભાગ પાડવાના કે જેનો જે રકમ છે એ જ એનો જવાબ આવે, બરોબર। તો આપણે અહીંયા એક ખૂણો આપેલા નથી એટલે આપણે ખૂણો ધારીશું। તો અહીંયા પહેલા લખવાનું કે ધારો કે આવા ખૂણાનું માપ x છે। હવે આ ખૂણો એક ધાર્યો, જે આપણને એવો ખૂણો દોર્યો તે એવો ખૂણો આપણે ધાર્યો, બરોબર। હવે એનો કોટિકોણ કેટલો થાય x જ, કેમ કે અહીંયા આપણને એવું કીધું છે રકમમાં કે એવો ખૂણો શોધો કે તેના કોટિકોણ જેટલો જ હોય। તો આ જે ખૂણો છે એનો કોટિકોણ x જ થાય, માટે એ લખવાનું તેના કોટિકોણ ખૂણાનું માપ કેટલું x છે, બરોબર। હવે બંને ખૂણા મળી ગયા, એક ધાર્યો x એનો કોટિકોણ x જ, કેમ કે રકમમાં કીધું છે જે ખૂણો ધારો એ ખૂણો શોધો જે તેના કોટિકોણ જેટલો જ હોવો જોઈએ, બંને સરખા હોવા જોઈએ। એટલે બંને ખૂણા x ધરાઈ ગયા તો કોટિકોણના બે ખૂણાના માપનો વ્યાખ્યા કોટિકોણની એવું કહે કે કોટિકોણના બે ખૂણાના માપનો સરવાળો 90 અંશ થાય। તો અહીંયા લખવાનું કે કોટિકોણ જોડના બે ખૂણાના માપનો સરવાળો 90 અંશ થાય છે। હવે બંને ખૂણા કયા છે x x બરાબર બંનેનો સરવાળો કેટલો 90। આ સમીકરણ બની ગયું તો x નો સરવાળો 2x બરાબર 90 અંશ માટે બે ગુણાકારમાં છે, બરાબરની પહેલી બાજુ જતા ભાગાકારમાં જશે, માટે x બરાબર 45। એટલે x ની કિંમત કેટલી મળી 45। એટલે આપણને એક ખૂણો એવો મળી ગયો કે જેનો માપ કેટલું છે 45। હવે આને 90 માંથી બાદ કરો તો 45 આવે। એટલે આપણે આ રકમનું રકમના જે કીધેલું છે એ વાક્યનું સમાધાન થઈ ગયું કે એવો ખૂણો શોધો કે જેના કોટિકોણ જેટલો જ હોય। તો 45 નો કોટિકોણ 45 જ થાય। તો અહીં લખવાનું કે 45 ના ખૂણાના કોટિકોણનું માપ કોટિકોણના ખૂણાનું માપ 45 અંશ થાય છે, બરાબર। ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો। અહીંયા રકમમાં આપણને એવું કીધું હતું કે એવો ખૂણો શોધો કે જેના કોટિકોણનું માપ એ જ આવે, બરાબર। તો આપણે એક ખૂણો જાણતા નથી એટલે એને આપણે ધાર્યો કે ધારો કે એવા ખૂણાનું માપ x છે। હવે એનો કોટિકોણ x જ થાય કેમ કે એના જેવો જ આવવો જોઈએ। તો કોટિકોણના બે ખૂણાના માપનો સરવાળો 90 છે એટલે આ બંનેનો સરવાળો x x 90 એટલે 2x થાય। 2x બરાબર 90। હવે 2 છે બરાબર ને ગુણાકારમાં છે, જમણી બાજુ તો ભાગાકારમાં જશે એટલે 45 દુ 90 બરોબર, માટે x બરાબર 45 આવ્યો। તો એક કોટિકોણનું માપ 45 મળી ગયો, બીજા કોટિકોણનું માપ શોધવું હોય તો 90 માંથી 45 બાદ કરો તો 45 જ આવે। એટલે તમે જો એવો ખૂણો શોધો કે જેના કોટિકોણ શોધતા પણ 45 થાય, બરોબર। સેમ આવો જ દાખલો 5મો છે કે એવો ખૂણો શોધો કે તેના પૂરક કોણ જેટલો હોય। હવે અહીંયા પૂરક કોણ કીધું, અહીંયા આપણને પણ એ ખૂણો ખબર નથી એટલે આપણે ધારવો પડશે। તો અહીં લખવાનું કે ધારો કે એવા ખૂણાનું માપ કેવું x છે, બરોબર। હવે x ખૂણો ધાર્યો તેનો પૂરક કોણ શોધીએ તો x જ મળવો જોઈએ, કેમ કે અહીંયા કીધું છે કે એવો ખૂણો શોધો કે તેનો પૂરક કોણ શોધો તો એ જ રકમ જ આવે। તો આપણે આ ધાર્યો તેનો પૂરક કોણ એ જ ધારવો પડે, માટે તેના પૂરક કોણ ખૂણાનું માપ કેટલું થાય x જ છે, બરોબર। એના પૂરક કોણ ખૂણાનું માપ x જ થાય। હવે તમે આ રકમની અંદર વ્યાખ્યાની અંદર જોયું કે બે ખૂણા પૂરક કોણના બે ખૂણાના માપનો સરવાળો 180 અંશ થાય। તો એ વાક્ય લખીશું કે પૂરક કોણ ની જોડના બે ખૂણાના માપનો સરવાળો
180 અંશ થાય છે. એટલે અહીંયા આપણે એક ખૂણો x થાય એનો પૂરક શોધવાનો તો એ એના જેટલો જ આવવો જોઈએ. એટલે બીજો ખૂણો x થાય એનો પૂરક કોણ x થાય. બરોબર, બંને ખૂણાના માપનો સરવાળો 180 છે. એટલે આપણે જે કોટિકોણમાં કહ્યું એવી રીતના x + x બરાબર 180 અંશ માટે 2x x + x એટલે 2 થાય 180 અંશ. 2 ગુણાકારમાં છે બરાબરની પેલી બાજુ જાય તો ભાગાકારમાં જશે જમણી બાજુ એટલે બરોબર. 90 દુ 180 માટે x બરાબર 90 અંશ આવ્યો. બરોબર, 90 અંશનો પૂરક કોણ શોધવાનો હોય તો 180 માંથી 90 બાદ કરો તો 90 જ આવે. બરોબર, એટલે એ લખવાનું કે 90 ના ખૂણાના પૂરક કોણના ખૂણાનું માપ 90 અંશ થાય છે. ત્યારે એવો વિદ્યાર્થી મિત્રો ફરીથી જોઈએ. અહીંયા પ્રશ્ન 5 માં એવું કીધું હતું કે આપણે એવો ખૂણો શોધો કે જેનો પૂરક કોણ શોધો ને તો તે જ જવાબ આવે. બરોબર, એટલે આપણને એક ખૂણો ખબર નથી એટલે આપણે પહેલા એક ખૂણો ધાર્યો કે ધારો કે એવા ખૂણાનું માપ x છે. હવે x ના પૂરક કોણ શોધવાનું તો એ જ આવવું જોઈએ. તો તેના પૂરક કોણ ખૂણાનું માપ x જ લીધું આપણે. બરોબર, પૂરક કોણની વ્યાખ્યા એવું કે બે ખૂણાના માપનો સરવાળો 180 અંશ થાય તો એ પૂરક કોણ છે. એટલે પૂરક કોણની જોડના બે ખૂણાના માપનો સરવાળો 180 અંશ થાય છે. તો આપણી પાસે બે ખૂણા છે x x તો બંનેનો સરવાળો કર્યો x + x 180 એટલે 2x બરાબર 180. હવે 2 ને 180 નો ભાગ ચાલે 90 દુ 180 માટે 90 ના ખૂણાનો પૂરક કોણ શોધીએ તો 90 અંશ જ આવે. બરોબર, હવે આપણે જોશું પ્રશ્ન નંબર 6. પ્રશ્ન નંબર 6 થિયરિકલ છે કે બાજુમાં આપેલી આકૃતિમાં એટલે આપણને જે આકૃતિ આપેલી છે તેમાં ખૂણો 1 અને 2 પૂરક કોણ છે. એટલે બંનેના ખૂણાના માપનો સરવાળો 180 અંશ છે. જો ખૂણો 1 ઘટાડવામાં આવે ને તો ખૂણો 2 માં કયો ફેરફાર થવો જોઈએ જેથી તમે તે પૂરક કોણ જ રહે. એટલે આપણને એવું કીધું છે કે આકૃતિમાં પૂરક કોણની જોડ આપેલી છે એમાં એક ખૂણાને આપણે ઘટાડીએ ને તો ખૂણા 2 માં શું ફેરફાર થાય. બરોબર, અને બંને પૂરક કોણ જ રહેવા જોઈએ. તો એનો જવાબ છે જો આપણે ખૂણો 1 અને ખૂણો 2 પૂરક કોણ છે એટલે બંને ખૂણાના માપનો સરવાળો કેટલો થવો જોઈએ 180. એટલે ખૂણા 1 નું માપ જેટલું આપણે ઘટાડીએ એટલું જ ખૂણા 2 વધારવું પડે તો જ 180 થાય. કેવી રીતના તો એ સમજૂતી જો ખૂણા 1 નું માપ 30 અંશ ઘટાડીએ આપણે. બરોબર, એટલે આ ખૂણા 1 નું માપ 30 અંશ ઘટાડીએ તો હવે 180 આ 30 અંશ આનું ઘટાડી દીધું તો 180 અંશ લાવવા માટે આમાં ખૂણા 2 માં 30 અંશ ઉમેરવા પડે માટે ખૂણા 2 નું માપ 30 અંશ વધી જાય કારણ કે બંને ખૂણાના માપનો સરવાળો 180 અંશ જ થવો જોઈએ. એટલે તમે આ એક ખૂણો ઘટાડો એટલો જ આ વધતો જાય. આ જેટલો ઘટાડો એટલો ખૂણો 2 વધે. હવે ખૂણો 1 વધારો એટલો ખૂણો 2 ઘટે. કોઈ પણ એક ખૂણો વધારો તો બીજો ખૂણો એટલો જ ઘટતો જાય, બીજો ઘટાડો એટલો જ બીજો વધતો જાય. કેમ કે બંને ખૂણાનો માપનો સરવાળો 180 જળવાઈ રહેવો જોઈએ. ખ્યાલ આવ્યો? હવે વિદ્યાર્થી મિત્રો જોશું આપણે પ્રશ્ન નંબર 7. પ્રશ્ન નંબર 7 માં એવું છે કે બે ખૂણા પૂરક હોઈ શકે જો તે બંને. હવે અહીંયા રકમ શોર્ટમાં આપેલી છે કે બે ખૂણા એવા બે ખૂણા છે કે જે પૂરક કોણ હોઈ શકે પણ જો તે બંને લઘુકોણ હોય તો શું થાય, ગુરુકોણ હોય તો શું થાય અને કાટકોણ હોય તો શું થાય. કે બે ખૂણા લઘુકોણ હોય તો પૂરક કોણ હોઈ શકે કે બે ખૂણા ગુરુકોણ હોય તો પૂરક કોણ હોઈ શકે, બે ખૂણા કાટકોણ હોય તો પૂરક કોણ હોઈ શકે. એ આપણે અહીંયા શક્યતા જોવાની છે. તો અહીંયા બે ખૂણા પૂરક કોણ હોઈ શકે જો તે બંને લઘુકોણ હોય. હવે પૂરક કોણ એટલે શું કે બંને ખૂણાના માપનો સરવાળો 180 અંશ થવો જોઈએ. હવે અહીંયા પહેલા સવાલમાં એવું કીધું જે લઘુકોણ હોય એ બે ખૂણા તો એ પૂરક કોણ કહેવાય. જો બે ખૂણા લઘુકોણ એટલે શું કે 90 અંશથી નાના 0 થી 90 અંશની વચ્ચે આવતા ખૂણાને લઘુકોણ ખૂણા કહેવાય. હવે 0 થી 90 અંશની વચ્ચે આવતા ખૂણા કોઈ પણ ખૂણાનો સરવાળો કરો ને તો એ 180 અંશ થાય જ નહીં. 180 અંશ કરતા ઓછા થાય એટલે એ પૂરક કોણ બને નહીં. કેમ કે પૂરક કોણ બનવા માટે 180 અંશના માપનો સરવાળો જોઈએ. તો અહીંયા એવું જ લખેલું છે કે બે લઘુકોણ એ પૂરક કોણ ન હોઈ શકે. બે લઘુકોણ ખૂણા લેવો તો કોઈની પૂરક કોણ ન બને. દાખલા તરીકે એક ખૂણો 30 નો લે, બીજો 30 નો લે તો કેટલો થયો 30 ને 30 60 અંશ થાય. બરોબર, તો કોઈ દિવસે પૂરક કોણ બને ન બને. બરોબર, હવે એક 30 લે ને 50 લે તો 80 થી
પણ એ કોઈ દિવસ પૂરક કોણ બને નહીં. એટલે 180 અંશ કરતા હોય, કારણ કે બે લઘુકોણ માપના સરવાળો 180 અંશ કરતા ઓછો જ થાય, એટલે એ કોઈ દિવસ પૂરક કોણ ન કહેવાય. એટલે બે ખૂણામાં જો લઘુકોણ હોય તો એ કોઈ દિવસ પૂરક કોણ બને નહીં. હવે બીજો સવાલ એવો કે જો એ બે ગુરુકોણ લઈએ તો ગુરુકોણ એટલે કે 90 અને 180 અંશ ની વચ્ચે આવતા ખૂણાને ગુરુકોણ કહેવાય. એટલે 90 અંશ કરતા મોટા ખૂણાને ગુરુકોણ કહેવાય. જો 90 અંશ કરતા મોટા લઈએ ખૂણા તો એનો સરવાળો 180 અંશ કરતા વધી જાય. દાખલા તરીકે આપણે 100 લઈએ અને 1 લઈએ 110 તો કેટલું થયું? 210 થયું. 180 અંશ કરતા વધી ગયું કેમ કે 100 ગુરુકોણ છે, 110 એ ગુરુકોણ છે, તો એના ખૂણાના માપનો સરવાળો 180 અંશ કરતા વધી જાય એટલે એ પણ પૂરક કોણ બને નહીં. એટલે બે જો ગુરુકોણ ખૂણા લઈએ તો પૂરક કોણ ન હોઈ શકે, કારણ કે બે ગુરુકોણના માપનો સરવાળો 180 અંશ કરતા વધારે મળે છે. બરોબર. ત્રીજી શક્યતા એવું કે કાટકોણ લઈએ તો કાટકોણ એટલે શું? 90 અંશના માપના ખૂણાને કાટકોણ ખૂણો કહેવાય. તો બે કાટકોણ ખૂણા એ પૂરક કોણ બને. કેમ કે કાટકોણ એટલે કે 90 અંશ છે, 90 + 90 બરાબર 180 અંશ થાય છે. એટલે 180 અંશ એટલે પૂરક કોણના બે ખૂણાના માપનો સરવાળો 180 અંશ થાય. માટે કાટકોણ એ પૂરક કોણ હોઈ શકે. માટે બે કાટકોણના માપનો સરવાળો 180 અંશ થાય છે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? આ થિયરિકલ દાખલો છે. બરોબર. સેમ એવો જ પ્રશ્ન નંબર 8 છે. પ્રશ્ન નંબર 8 માં એવું કીધું એક ખૂણો 45 કરતા મોટો છે. એટલે એક ખૂણો 45 કરતા મોટો છે, તેનો કોટી કોણ 45 થી મોટો અને 45 જેટલો કે 45 કરતા વધારે કરતા નાનો હોય. રકમ ફરીથી વાત. એક ખૂણો 45 કરતા મોટો છે, તેનો કોટી કોણ એટલે કોઈ એક ખૂણો છે એ 45 અંશ કરતા મોટો છે. હવે એ 45 થી મોટો, 45 જેટલો કે 45 કરતા નાનો હોય. તો આ સેમ દાખલો પ્રશ્ન નંબર 6 જેવો છે કે 45 ના ખૂણાથી મોટા માપનો ખૂણો કોટી કોણ એ 45 ના માપથી નાના માપનો જ હોય. કેમ? કેમ કે કોટી કોણ એટલે 90 અંશ થાય. તો 90 અંશનો કોઈ એક વધારવામાં આવે તો બીજો ઘટે. અહીંયા શું કીધું? 45 કરતા મોટો ખૂણો છે, એટલે દાખલા તરીકે 50 નો ખૂણો લઈ લઈએ. બરોબર. તો આનો કોટી કોણ છે એ 45 થી મોટો આવે અથવા 45 જેટલો આવે કે 45 કરતા નાનો આવે. તો એ 45 કરતા નાના માપનો જ આવે. કેમ કે કોટી કોણના બે ભાગ કરીએ તો 45 ના થાય. હવે એક ખૂણો 45 થી મોટો લઈ લઈએ એટલે 5 વધારે લઈ લઈએ એટલે 50 લઈ લઈએ, તો આમાં 5 ઘટી જાય ને. કેમ? એક વધારે તો બીજો ઘટે. એટલે 45 કરતા જો એક ખૂણો મોટો લેવામાં આવે અને એનો કોટી કોણ શોધવામાં આવે તો હંમેશા 45 કરતા નાનો ખૂણો જ મળે. કેમ કે કોટી કોણ છે એટલે 90 અંશના માપના બંને ખૂણાના માપનો સરવાળો 90 અંશ જ થાય છે.